અંશ, ફ્રેક્શન, ફ્રેક્શન. ખિડકી, વિન્ડો, વિન્ડો. ગરમિયા, સમર, સમર. બાહ, આર્મ, આર્મ. દુકાન, સ્ટોર, સ્ટોર. વિસ્તૃત, વાઇડ, વાઇડ. સફર, ટ્રેન, ટ્રેન. નીંદ, સ્લીપ, સ્લીપ. સાબિત, પ્રૂવ, પ્રૂવ. અકેલા, અલોન, અલોન. ઈચ્છા, વિશ, વિશ. આસમાન, સ્કાય, સ્કાય. હર્ષ, જોય, જોય. શરદિયા, વિન્ટર, વિન્ટર. સની, સેટ, સેટ. જંગલી, વાઇલ્ડ, વાઇલ્ડ. રખા, કેપ્ટ, કેપ્ટ. કાચ, ગ્લાસ, ગ્લાસ. ઘાસ, ગ્રાસ, ગ્રાસ. કામ, જોબ, જોબ. પેર, લેગ, લેગ. યાત્રા, વિઝિટ, વિઝિટ. અતીત, પાસ્ટ, પાસ્ટ. મરના, ડાય, ડાય. પક્તિ, રો, રો. બીજ, સીડ, સીડ. સવર, ટોન, ટોન. યાત્રા, ટ્રીપ, ટ્રીપ. બળદ, એજ, એજ. નિશાની, સાઇન, સાઇન. મુલાયમ, સોફ્ટ, સોફ્ટ. ઉજ્જવલ, બ્રાઇટ, બ્રાઇટ. માહ, મંથ, મંથ. ભાલુ, બિયર, બિયર. ખત્મ, ફિનિશ, ફિનિશ. ખુશ, હેપી, હેપી. આશા, હોપ, હોપ. ફૂલ, ફ્લાવર, ફ્લાવર. કપડે, ક્લોથ, ક્લોથ. પ્રાપ્ત કરના, રિસીવ, રિસીવ. લાખ, મિલિયન, મિલિયન. કાર્યાલય, ઓફિસ, ઓફિસ. એકદમ સહી, એક્ઝેક્ટ, એક્ઝેક્ટ. મું, માઉથ, માઉથ. પ્રતીક, સિમ્બલ, સિમ્બલ.